મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન એનું પહેલું ચેપ્ટર છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. એમાં આપણે જોઈએ છે પરીક્ષા છીએ આધુનિક સિંચાઈ પદ્ધતિઓ. આધુનિક સિંચાઈ પદ્ધતિઓ, આની પહેલા આપણે જોયું હતું કે સિંચાઈ પદ્ધતિઓ છે જુદી જુદી રીતે કરવામાં આવે છે. મોટ દ્વારા, ઢેકણ દ્વારા, આ બધી સિંચાઈ પદ્ધતિઓનો આપણે જૂનવાણી સિંચાઈ પદ્ધતિનો અભ્યાસ કર્યો, બરોબર છે. હવે પછીની સિંચાઈ પદ્ધતિઓ કેવી છે એનો આપણે અભ્યાસ કરવાનો છે. જુદી જુદી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી અને આપણે જે છે તે પાકની અંદર છે તે પિયત મેળવીએ છીએ. તો પહેલું છે ફુવારા પદ્ધતિ. તો ફુવારા પદ્ધતિનો ઉપયોગ આપણે ખેતરની અંદર જુદી જુદી રીતે કરવામાં આવે છે. ખેતરની અંદર આપણે છે તે જ્યાં પાક વાવેલો છે ત્યાં લાંબા કે થોડા થોડા અંતરે પાઇપલાઇનની મદદથી પાણી પહોંચાડવામાં આવે છે. અમુક પ્રકારનું ડિસ્ટન્સ જાળવીને અને પછી ફુવારાની મદદથી પાણીને છોડવામાં આવે છે. એટલે ફુવારા ફરતા જાય છે જેના કારણે પાણી છે તે હવામાં ઉછળે અને આખા પાકને છે તે ખેતરને આ રીતે છે તે પાણી આપણે પૂરું પાડીએ છીએ. પછી ટપક પદ્ધતિ. તો ટપક પદ્ધતિની અંદર ક્યારા પદ્ધતિ જે કરેલી હોય છે, ક્યારા પદ્ધતિમાં જે લાઈન કે એક કરોડની અંદર છોડો વાવેલા હોય છે ત્યાં આપણે ટપકની જે નળીઓ હોય છે સિંચાઈ પદ્ધતિની તેને ગોઠવવામાં આવે છે. થોડા થોડા અંતરે છે ત્યાં ટપકા હોય છે તે લાઈનની અંદર, બરોબર. અને તે લાઈન છે તે મુખ્ય નળી સાથે જોડેલી હોય છે, મુખ્ય પાઇપલાઇન. જ્યારે પાણીને છોડવામાં આવે છે ત્યારે એ પાણી છે ટપકની મદદથી જુદા જુદા છોડો સુધી પહોંચે અને આ રીતે છે પાકનો ઉછેર કરવામાં આવે છે, જેને આપણે ટપક સિંચાઈ પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. જે બેસ્ટ રીત છે ટપક સિંચાઈ પદ્ધતિ છે તે અત્યાર સુધીની જે આધુનિક સિસ્ટમની અંદર, આધુનિક ઇરિગેશનની અંદર કે જેને આપણે બેસ્ટ રીત ગણવામાં આવેલી છે, જેના કારણે છે કે પાણીનો ઓછો વ્યય થાય છે અને વધારે પ્રમાણમાં સારું ઉત્પાદન પણ કરી શકીએ છીએ. અને ફુવારા પદ્ધતિની સાપેક્ષે ટપકની પદ્ધતિની અંદર વધારે ઓછા પાણીની અંદર આપણે છે તે સારા એવા પાકનું નિર્માણ કરી શકીએ છીએ. અને ફુવારા પદ્ધતિની અંદર છે તે નીંદણ અને નકામું પણ ઉગી નીકળે છે અને એને પણ પાણી મળે છે, જે આપણા છોડને છે તે નુકસાન કરે છે. ત્યારબાદ છે નીંદણથી રક્ષણ. તો નકામા ઉગી નીકળેલા ઘાસને નીંદણ ગણાય છે કે પાકની આજુબાજુ છે નકામા ઉગી નીકળેલા ઘાસને નીંદણ ગણાય છે. પછી નીંદણ નાશક. નીંદણનાશક એટલે કે જંતુનાશક દવાઓનો છંટકાવ કરી અને આપણે જે છે તે નીંદણનો નાશ કરવામાં આવે છે. અમુક પ્રકારની દવાઓને છાંટવામાં આવે છે જેના કારણે તે ખડ છે, જે ઘાસ છે તે ભરી જાય છે. અને અમુક મોટું પ્રકારનું ખડ હોય તેના આપણે દાંતરડાની મદદથી વ્યક્તિ છે તેને શું કરે છે, નીંદે છે. નકામું ઘાસ છે આજુબાજુના પાકની અંદરથી તે ઉપાડી લે છે, જેના કારણે પાકને નુકસાન થતું નથી અને તે પાક છે તે વ્યવસ્થિત અને સારો એવો થાય. નીંદણનું દૂર કરીએ તો એ સારું એવા પ્રમાણમાં પાકનું ઉત્પાદન લઈ શકે છે. એટલે અમુક સમયાંતરે તમારે શું કરવું પડે છે, નીંદણનો નાશ કરવો પડે છે. તે તમે દવા છાંટીને પણ કરી શકો છો અને આપણે દાંતરડાની મદદથી પણ તમે તેનો નાશ કરી શકો છો, નકામું ઘાસ ઉપાડીને. એટલે આ રીતે છે તે આપણે નીંદણથી પણ આપણે રક્ષણ મેળવી શકીએ છીએ, નીંદણનાશક એટલે કે જંતુનાશક દવાનો ઉપયોગ કરીને. ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ આવે છે લણણી. તો લણણી જે છે તે કોને કહેવાય? તો લણણી છે તે આપણા ખેતરની અંદર જે પાક ઉગેલો છે તેને ટ્રેક્ટરની મદદથી અથવા દાંતરડાની મદદથી પાક તૈયાર થઈ જાય, દાંતરડાની મદદથી વાઢવામાં આવે છે અને પછી એનો સંગ્રહ કરવામાં આવે છે, એને મેળવવામાં આવે છે. અથવા હાર્વેસ્ટરની મદદથી પણ આપણે લણણી કરી શકીએ છીએ. લણણી એટલે જ્યારે પાક તૈયાર થઈ ગયો પછી એને કાઢવામાં આવે છે દાંતરડાની મદદથી, હાર્વેસ્ટર
ટ્રેક્ટર વગેરે એને કહીએ. બરોબર. પ્રાણીઓ દ્વારા ખોરાક. હવે આની મદદથી આપણે લણી કરીએ છીએ કે જેને પછી ત્યારબાદ આપણે એનો સંગ્રહ પણ કરી શકીએ છીએ. તો